Hello, my dear students. Welcome to Jnanmudra Vidyapeeth, Mahua. So, I am Shivam Goswami. Once again, welcomes all of you to our digital classroom of Standard 11 subject statistics. And in this lecture, we are going to discuss about the our first chapter, which is collection of data. In our just previous lecture, we seen that what is the statistics and how statistics grown in India as well as all over the world, and the many of economists and many of statisticians give their idea about the statistics. We also know that economics and statistics are mainly combined subject. Okay, once get analyzed and second gets tool of analyze. Okay, એક કઈ રીતે એનાલિસિસ કરવું અને બીજું એનાલિસિસ કરવાનું એક ટૂલ છે. હવે લેટ્સ લુક અબાઉટ ધ ક્વોન્ટિટેટિવ એન્ડ ક્વોલિટેટિવ ડેટા. પહેલા તો નામ ઉપરથી જ ખ્યાલ આવી જાય. ક્વોન્ટિટેટિવ મીન્સ જેને તમે કાઉન્ટ કરી શકો એ બધાને આપણે કહીશું ક્વોન્ટિટેટિવ. પણ ક્વોલિટેટિવ જેને તમે નંબરમાં મેઝર કરી શકશો નહીં એને આપણે શું કહીશું? ક્વોલિટેટિવ કહીશું. તો જુઓ, સૌથી પહેલાં એના પહેલાં પણ આ હકીકતમાં ટોપિક અહીંયા ક્વોલિટેટિવ અને ક્વોન્ટિટેટિવ શરૂ નથી થતો. અહીંયા શરૂ થાય છે સૌથી પહેલાં અમુક ટર્મિનોલોજી છે જે તમારે ખાસ અંડરલાઇન કરવાની છે, અને આજના હોમવર્કમાં હું જેટલું તમને અહીંયાથી અંડરલાઇન કરવાનું કહીશ અને લાસ્ટમાં આ ક્વેશ્ચન તો કરવાનો છે ક્વોન્ટિટેટિવ અને ક્વોલિટેટિવ. તો નિરાતે સમજજો એક એક ટોપિક, અને પછી તમારા કાંઈ પ્રોબ્લેમ્સ હોય તો તમે મને બેઝિજક કહી શકો છો. નાવ વોટ ઇઝ ધી ક્વોન્ટિટેટિવ એન્ડ વોટ ઇઝ ધી ક્વોલિટેટિવ ડેટા? એના પહેલાં આપણે મિનિંગ એન્ડ સમ ડિફરન્સીસ ભણી લઈએ. સો in statistics, a group of all the units under study is called population. જો પહેલાં તો તમારે જેનું સ્ટડી કરવાનું છે એને સ્ટેટિસ્ટિક્સમાં આપણે કહીશું પોપ્યુલેશન. જેમ કે મારે કોઈ ક્લાસ છે, એ ક્લાસના દરેક સ્ટુડન્ટનું એનાલિસિસ કરવું છે, તો જેટલા પણ ટોટલ નંબર ઓફ સ્ટુડન્ટ્સ છે એને આપણે કહીશું પોપ્યુલેશન. ફોર એક્ઝામ્પલ, ટુ સ્ટડી ધ સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ ઓફ વર્કર્સ ઓફ અ ફેક્ટરી, a group of all workers of the factory becomes a population for this study. બધા જ વર્કરને આપણે પોપ્યુલેશન કહીશું. એટલે તમે પહેલાં તો આને અંડરલાઇન કરજો કે a group of all units under study is called population. Now, the total number of unit contained in the population is called size of population. આને પણ અંડરલાઇન કરજો કે ટોટલ કેટલા છે એને કહેવાય સાઇઝ. તો કે ક્લાસની અંદર 50 છોકરા હોય so 50 is the size of population. ઓકે, તો આને પણ એક અંડરલાઇન કરજો. ધ ટોટલ નંબર ઓફ યુનિટ્સ કન્ટેન ઇન ધ પોપ્યુલેશન ઇઝ કોલ્ડ સાઇઝ ઓફ પોપ્યુલેશન. નાઉ ઇફ ધ ટોટલ નંબર ઓફ યુનિટ ઓફ પોપ્યુલેશન ઇઝ ફાઇનાઇટ. ફાઇનાઇટ મીન્સ કે જેને તમે ઇઝીલી કાઉન્ટ કરી શકો, અને નંબર જે છે ફાઇનાઇટ છે. ફાઇનાઇટ ઇન ધ સેન્સ કે જ્યાં એમનો ક્યાંક અંત આવે છે, ફિક્સ છે. જેમ કે ક્લાસના સ્ટુડન્ટ ફિક્સ છે. So it is called finite population. For example, if 700 workers work in a factory, then for this population, size of population n is equals to 700, and we shall call such a population as a finite population. એવા population ને શું કહેવાય છે? finite population કહીશું. A set or a group of unit selected from the population on the basis of some defined criteria is called sample, and the number of unit in the sample is termed as a sample size. જેટલાનું આપણે એનાલિસિસ કરશું એને એક સ્પેસિફિક ક્રાઇટેરિયામાં આપણે ડિફાઇન કરશું, ને એ પ્રમાણે જેટલાનું પણ આપણે એનાલિસિસ કરશું એને કહેવાય છે ફાઇનાઇટ પોપ્યુલેશન. હવે એને કહેવાય છે સેમ્પલ, અને જેટલા ટોટલ એમાં નંબર ઓફ યુનિટ હશે એને કહેવાય સેમ્પલ સાઇઝ. જે પોપ્યુલેશનની સાઇઝ છે એને આપણે કેપિટલ એન કહીએ છીએ, બટ સેમ્પલ સાઇઝ ઇઝ ડિનોટેડ બાય સ્મોલ એન. ફોર એક્ઝામ્પલ, ઇફ વી સિલેક્ટ 150 workers from the above population of the worker by any statistical method, the group of selected worker is called sample. ટોટલ 700 વર્કર્સ હતા, એમાંથી આપણે 150 ને સિલેક્ટ કરી લીધા કોઈ સ્પેસિફિક ક્રાઇટેરિયાથી. ફોર એક્ઝામ્પલ કે ભાઈ કેટલા કેન્ટીનની અંદર લંચ કરે છે, તો એ ક્રાઇટેરિયા અંડર આપણે સિલેક્ટ કર્યા 150 ને, બરોબર છે. તો એ 150 હવે આપણું થશે સેમ્પલ
અને સેમ્પલની અંદર જે 150 છે એને કહેવાય છે સેમ્પલ સાઇઝ. The selected worker here are considered as a sample unit. Inspection of all the units of population or of the sample is done for statistical study of a problem covering the different aspect. હવે જે કંઈ પણ સેમ્પલ્સ છે એને આપણે શું કરશું? સ્ટડી કરવામાં આવે છે. The set of all observation obtained by such inspection is called data. તો ડેટાની પણ ડેફિનેશન છે, એને પણ અંડરલાઈન કરજો. એક્ઝામ પર્સપેક્ટિવથી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને હવે અહીંયાથી શરૂ થશે ક્વોલિટેટિવ અને ક્વોન્ટિટેટિવ. સો ધ યુનિટ ઓફ ધ પોપ્યુલેશન ઓર અ સેમ્પલ possess different type of characteristics. હવે જેટલા પણ સેમ્પલ્સ છે એની કેરેક્ટરિસ્ટિક્સ અલગ અલગ હોઈ શકે છે. It is possible that the measurement of characteristics vary from unit to unit. બદલી શકે છે કેરેક્ટરિસ્ટિક્સ, દરેક યુનિટની પણ અલગ અલગ હોઈ શકે છે. Such characteristics of unit is called variable characteristics. વેરી નો મતલબ જ થાય બદલાવું. આપણે એમ કહીએ ને કે ભાઈ ક્વેશ્ચન વેરી થાય છે, સ્પીડ વેરી થાય છે. ક્રિકેટની લેંગ્વેજની અંદર કહીએ તો અલગ અલગ આપણે બોલ ફેંકીએ તો વેરિએશન્સ, આવું તમે નામ સાંભળ્યું છે. તો જ્યારે પણ કેરેક્ટરિસ્ટિક્સ બદલાતી હોય એને કહેવાય વેરિયેબલ કેરેક્ટરિસ્ટિક્સ. ઇટ કેન બી આઈધર ન્યુમેરિકલ ઓર નોન ન્યુમેરિકલ. એ ન્યુમેરિકલ પણ હોઈ શકે અને નોન ન્યુમેરિકલ પણ હોઈ શકે. ન્યુમેરિકલ અને નોન ન્યુમેરિકલ વિશે થોડીક આગળ આપણે વાત કરશું. નોન ન્યુમેરિકલ એટલે જેને તમે કાઉન્ટ ન કરી શકો. જુઓ કીધું છે, if the variable characteristics is not numerical then it is called qualitative data. નોન ન્યુમેરિકલ એટલે જેને કાઉન્ટ તમે નંબરમાં ન કરી શકો. We shall call such quantitative characteristics as an attribute. અને એવી કેરેક્ટરિસ્ટિક્સને શું કહેવાય છે? એટ્રીબ્યુટ. Now the collection of all observation on the attribute is called qualitative data. અને જેટલા પણ ત્યાં નંબર્સ છે એટલે જે ક્વોલિટેટિવ છે એને કહેવાય છે ડેટા. If the variable characteristics is numerical then it is called numerical variable. પહેલું હતું ક્વોલિટિવ વેરિયેબલ હતું અથવા તો નોન ન્યુમેરિકલ. અહીંયા એને કહીશું numerical variable. And the collection of observation on the numeric variable is called quantitative data. અને જે કાંઈ પણ કલેક્શન ઓફ ન્યુમેરિકલ વેરિયેબલ છે એને કહેવાય ક્વોન્ટિટેટિવ, જેને નંબરમાં કાઉન્ટ કરી શકો. In above example, the data related to attributes like gender of workers, education level is called qualitative. જુઓ જેન્ડર, મેલ કે ફિમેલ, તો મેલ હોય કે ફિમેલ હોય એની જેન્ડર જે છે એ તમે ન્યુમેરિકલી ન કહી શકો. મેલ કે ફિમેલ એ એટ્રીબ્યુટ કહેવાય, એટલે એને કહેવાય ક્વોલિટેટિવ. સાથે સાથે એજ્યુકેશન લેવલ, એની ડિગ્રી, કોઈ ગ્રેજ્યુએટ હોઈ શકે, કોઈ ડબલ ગ્રેજ્યુએટ હોઈ શકે, કોઈ અંડર ગ્રેજ્યુએટ હોઈ શકે, કોઈ 12th પાસ, કોઈ 10th પાસ, કોઈ 8 પાસ પણ હોઈ શકે. બરોબર છે? તો એ બધું ક્વોલિટેટિવમાં થશે. બટ ધ ડેટા રિલેટેડ ટુ ન્યુમેરિકલ વેરિયેબલ્સ લાઈક મંથલી ઇન્કમ, ધેર એજીસ, એટલે કે જે વસ્તુને તમે નંબર્સમાં કાઉન્ટ કરી શકો છો એ બધી વસ્તુઓ જે થશે ક્વોન્ટિટેટિવ, અને જેને નંબરમાં નથી કહી શકતા એ થશે ક્વોલિટેટિવ. જો આ બંને જે કાંઈ પણ છે આ સેન્ટેન્સ તમારે એક ક્વેશ્ચન બનાવવાનો છે આનો હોમવર્કમાં, કે એક્સપ્લેન qualitative and quantitative data. Now, thus we shall say that the qualitative characteristics simply can be observed but cannot be measured on a scale. ક્વોલિટેટિવને તમે ઓબ્ઝર્વ કરી શકો છો પણ એને માપી ન શકો. મેલ કે ફિમેલ, પછી એનો કોઈ આંકડો ન હોય કે કેટલા મેલ, કેટલા ટકા મેલ ફિમેલ, એવું ન હોય. કેટલા હોઈ શકે, ધ નંબર ઓફ મેલ્સ, નંબર ઓફ વર્કર્સ હોઈ શકે, બટ મેલ કે ફિમેલ એની કેરેક્ટરિસ્ટિક્સ થઈ. ફોર એક્ઝામ્પલ, અને જે ક્વોન્ટિટેટિવ છે, while the quantitative characteristics can be measured on scale, જેને માપી શકાય એ બધું ક્વોન્ટિટેટિવ, ન માપી શકાય એ બધું ક્વોલિટી. ક્વોલિટી મેઇન શબ્દ તમે યાદ રાખજો. ફોર એક્ઝામ્પલ, income in rupees, age in years, આ બધું માપી શકાય. Other example could be information related to characteristics like region, vegetarian or non-vegetarian, educational or qualitative.
because we can't express it in in number form. Okay, whereas the information related to characteristics like profit of company, cost of advertisement are called quantitative data. તો આ હતું qualitative and quantitative data બંને શું છે એના વિશેની વાત. Let's look about the primary and secondary data. What is primary data and what is secondary data? જુઓ, આ જે છે ને આ ચેપ્ટરનો લાસ્ટ ક્વેશ્ચન અહીંયાથી સ્ટાર્ટ થાય છે એમ ગણી લ્યો. તમને એમ થશે સર હજી તો શરૂ થયું. યસ, હું એમ નથી કહેતો કે ધીસ ઇઝ ધ લાસ્ટ ક્વેશ્ચન, બટ if we know everything about the primary and secondary data, then that's it from this chapter. આ ચેપ્ટરમાં જો તમને એટલો ખ્યાલ આવી ગયો કે વોટ ઇઝ પ્રાઇમરી ડેટા એન્ડ વોટ ઇઝ સેકન્ડરી ડેટા અને એના વિશે પ્રોપર બધી જ ઇન્ફોર્મેશન પૂરી થશે, ત્યાં જ આ ચેપ્ટર પૂરું થશે. ઓકે, તો આને થોડુંક ધ્યાનથી સમજજો. નાઉ, the data obtained by any statistical inquiry must be correct and proper. Otherwise, no useful or valid conclusions can be drawn. ડેટા મળ્યો એ ડેટા ઓથેન્ટિક હોવો જોઈએ, એમના વિશે પૂરતી ઇન્ફોર્મેશન હોવી જોઈએ. અધરવાઇઝ એમાં કોઈ દિક્કત છે નહીં. So the data can be primary data or secondary data. Now what is primary data? Primary data એટલે જેને પ્રિપેર કર્યો છે એક્ઝેક્ટલી. ફોર એક્ઝામ્પલ, મારે કોઈ વર્ક છે તો હું પોતે જ એ ડેટા ઘરે ઘરે જઈને અથવા કોઈ બીજા માધ્યમથી હું પ્રિપેર કરું તો એને કહેવાય પ્રાઇમરી ડેટા. પણ જ્યારે હું મારો ડેટા બનાવ અથવા તો મારા એનાલિસિસ માટે હું કોઈ બીજી એજન્સી કે કંપનીનો ડેટા યુઝ કરું તો એ કેસમાં એને કહેવાય છે સેકન્ડરી ડેટા. નાવ, the data originally collected by any authorized agency or investigator for the first time are called primary data. For example, the data collected by NSSO, એટલે National Sample Survey Organization, the data of the population census of India, the data relating the death rates, birth rates in India published by Office of Registrar General of India are called primary data, જે mainly prepare કરવામાં આવ્યા છે. What is secondary data? When an investigator or agency use the data already collected by any other agency or investigator, then such data becomes the secondary data for the users. For example, the data regarding birth rate and death rate in India published by Office of Registrar are reproduced by UNO in the United Nations Statistical Abstract. આપણા જે એનએસએસઓએ જે ડેટા પ્રિપેર કર્યો છે એનો યુઝ કરીને યુનાઇટેડ નેશન વર્લ્ડ વાઇડ બધા જ કન્ટ્રીઓ માટે પ્રિપેર કરશે તો એને કહેવાય છે જે છે એ સેકન્ડરી ડેટા. યુનો માટે એ ડેટા સેકન્ડરી બનશે. For UNO, the data becomes secondary. The data collected by agency regarding some industry of Gujarat, which are later used by Research Center for Statistical Analysis, become secondary data for research student. જે કાંઈ પણ ડેટા છે સ્ટુડન્ટના માટે તો કંપનીએ બનાવેલો ડેટા સ્ટુડન્ટ યુઝ કરશે તો એ બનશે સેકન્ડરી ડેટા. તો મેઇનલી પ્રાઇમરી ડેટા જેમને પબ્લિશ કર્યો છે એમણે પોતે જ ત્યાં કન્ડક્ટ કરાયો છે. જેમ કે સેન્સસ પોતે જ કન્ડક્ટ કર્યો છે આપણા આઈએનએસએસઓએ, તો એટલા માટે એ પ્રાઇમરી ડેટા બનશે. જ્યારે કોઈ બીજાના ડેટાનો યુઝ કરીને ખાલી એનું એનાલિસિસ કરવામાં આવે અથવા તો બીજાના ડેટાનું કોઈ પણ રીતે ઇન્ટરપ્રિટેશન કરવામાં આવે એને કહેવાય છે સેકન્ડરી ડેટા. સો વોટ ઇઝ ધ ડિફરન્સ બિટવીન પ્રાઇમરી એન્ડ સેકન્ડરી ડેટા? સો primary data are obtained for the first time and it is original. પ્રાઇમરી ડેટા કેવો હશે? ઓરિજિનલ હશે, કારણ કે ફર્સ્ટ ટાઈમ બનાવવામાં આવ્યો છે. whereas secondary data are not original but it is collected by reused by other. કોઈ કલેક્ટ કરે છે બીજું યુઝ કરે છે, એટલે એ ડાયરેક્ટ ઓરિજિનલ સોર્સ નથી. પ્રાઇમરી ડેટા આર કલેક્ટેડ ફ્રોમ ધ યુનિટ્સ અંડર ઇન્ક્વાયરી. યુનિટ્સ એટલે જે વસ્તુઓની ઇન્ક્વાયરી કરી છે એ આપણને ખબર છે, આપણે જ કરી છે અને આપણે જ ડેટા કલેક્ટ કર્યો છે. વેરાર સેકન્ડરી ડેટા આર ઓબ્ટેઇન ફ્રોમ ધ પ્રાઇમરી ડેટા. એટલે પ્રાઇમરી ડેટા મારે બનાવવું હોય તો હું શું કરીશ? મારે પોતે ઘરે ઘરે જઈને અથવા તો મારી કંપનીએ, મારા ઓર્ગેનાઇઝેશને એ ડેટા પોતે પ્રિપેર કરવો પડશે. એના બદલે સેકન્ડરી ડેટા
એ પ્રાઇમરી ડેટા પરથી જ પ્રિપેર થયો હોય છે. પ્રાઇમરી ડેટા યુઝ્યુઅલી ઇન રો ફોર્મ એટલે કે એકદમ કાચા ફોર્મમાં હોય છે જે ડાયરેક્ટલી મળ્યો છે. હેન્સ દે આર રિક્વાયર્ડ ટુ બી ક્લાસિફાઈડ એન્ડ ટેબ્યુલેટેડ. તો પ્રાઇમરી ડેટા જો મેં મેળવ્યો અથવા કોઈ પણ રિસોર્સિસથી મેં એ ડેટા જે છે એમને પોતાની પાસે એટલે કે એ ડેટા મેં અચીવ કર્યો કોઈ પણ રીતે, તો હવે એ ડેટા મારી પાસે મળ્યા પછી મારે એને ક્લાસિફાઈડ કરવો પડશે, ટેબલના ફોર્મમાં એને શો કરવું પડશે અને પછી એનો યુઝ કરી શકાય. એટલે પ્રાઇમરી ડેટા રો ફોર્મમાં હશે. વેર આર સેકન્ડરી ડેટા યુઝ્યુઅલી ક્લાસિફાઈડ એન્ડ ટેબ્યુલર, કેમ કે પહેલાં એ ડેટા મળ્યો પછી એ ડેટાને ક્લાસિફાઈડ કર્યો એટલે એ ડેટા જે છે ટેબ્યુલેટેડ કે હશે. Fourth, collection of primary data required large amount of money, time and energy, whereas secondary data required comparatively very less amount of money, time and energy. એ તો સીધી જ વાત છે, પ્રાઇમરી ડેટામાં આપણે પોતે ત્યાં જઈ અને એનું એનાલિસિસ કરવું પડશે એટલે વધારે ખર્ચ થશે, સમય પણ બગડશે, સાથે સાથે આપણી એનર્જી, મેન પાવર એ પણ જરૂર પડશે. સેકન્ડરી ડેટામાં તો આપણે કોઈ બીજાએ પ્રિપેર કરેલ ડેટાને ખાલી રીયુઝ અથવા તો રીપર્પઝ કરવાનો છે. તો એના માટે આપણે એટલા બધા મની, ટાઈમ કે એનર્જીની જરૂર પડશે નહીં. હા, એનાલિસિસ કરવા માટે થોડુંક વધારે એક્સ્ટ્રા એફર્ટ આપણે લગાડવું પડશે, પણ તો પણ પ્રાઇમરી ડેટા જેટલી મહેનત તો આપણે નહીં જ થાય. અને લાસ્ટ, પ્રાઇમરી ડેટા આર ઓલમોસ્ટ રિલાયબલ. આ સેન્ટેન્સ છે ને, ઇટ્સ ઓલ અબાઉટ ધીસ ટોપિક કે પ્રાઇમરી ડેટા ઉપર તમે આંખ બંધ કરીને ભરોસો કરી શકો, કેમ કે પ્રાઇમરી ડેટા આપણી જ એજન્સીએ આપણે ખુદે કન્ડક્ટ કરેલો છે. Whereas secondary data are obtained by individuals or institution for their own interest. જ્યારે સેકન્ડરી ડેટા આપણે કોઈએ યુઝ કરેલા ડેટાને ફરી પાછા યુઝ કરીએ છીએ. Hence may not be reliable or relevant from the point of view of users interest or purpose. તો આ કેસની અંદર એ ઓછો રિલાયબલ બનશે. જો કે આપણને ખબર છે કે એ ટૂંકમાં ઓથેન્ટિક જ હશે, પણ તો પણ પ્રાઇમરી ડેટા છે એ વધારે ઓથેન્ટિક કહેવાશે. ઓકે, તો આ 5 પોઈન્ટ છે. કદાચ ને ઇફ ધ ક્વેશ્ચન ઇઝ આસ્ક્ડ ઇન 3 માર્ક્સ ધેન યુ હેવ ટુ રાઇટ ડાઉન 3 પોઈન્ટ્સ. મેક્સિમમ આ ક્વેશ્ચન 3 માર્ક્સમાં પૂછાઈ શકે ને તમારે કોઈ પણ 3 ટોપિક જે છે યાદ રાખી અને લખવાના રહેશે. ઓકે, બાકી આજે આપણે આ લેક્ચરને અહીંયા જ એન્ડ અપ કરશું. પછી કલેક્શન ઓફ પ્રાઇમરી ડેટા જે છે એ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોઈશું. મેઇનલી આટલી વસ્તુ જે છે આપણે ધ્યાન રાખવાની છે. આજના હોમવર્કમાં શરૂઆતમાં જેટલી અંડરલાઇન કરાવી તે, પછી એક્સપ્લેન ક્વોલિટેટિવ એન્ડ ક્વોન્ટિટેટિવ ડેટા, એક્સપ્લેન પ્રાઇમરી એન્ડ સેકન્ડરી ડેટા અને ડિફરન્શિએટ પ્રાઇમરી એન્ડ સેકન્ડરી ડેટા. આટલા ક્વેશ્ચન્સ તમારે લખવાના છે. ફરી એકવાર હું રિપીટ કરું છું, જેટલું પણ મેં શરૂઆતમાં અંડરલાઇન કરાવ્યું છે તે, બીજું એક્સપ્લેન ક્વોલિટેટિવ ડેટા, એક્સપ્લેન ક્વોન્ટિટેટિવ ડેટા, એક્સપ્લેન પ્રાઇમરી ડેટા, એક્સપ્લેન સેકન્ડરી ડેટા અને લાસ્ટમાં ડિફરન્શિએટ પ્રાઇમરી એન્ડ સેકન્ડરી ડેટા. આટલું તમારે મેઇનલી પ્રિપેર કરવાનું છે અને મને વોટ્સએપમાં મોકલી દેવાનું છે. તમે લોકો બહુ જ પ્રોપરલી સિન્સિયરલી વર્ક કરો છો અને આવી જ રીતે આપણે આ જ જુસ્સો તમારો મારે જે છે એ 22 મહિના માટે જોવે છે. આફ્ટર 22 મંથ્સ તમારે જે છે આ જર્ની જે છે તમારી એક નાનકડા એવા વિરામ પર આવશે, હોલ્ડ પર આવશે. ફરી પાછી તમારી સીએસ કે બેન્કિંગમાં સારી એવી જોબ મેળવવાની સપનું જે છે એની અંદર આગળ વધી જશે. ઓકે, અને જ્યાં પણ તમને એવું લાગતું હોય તમારા માટે સબ્જેક્ટ નવા છે, અમારા માટે નથી, તો કદાચ અમુક શબ્દો એવા હોય જેમાં અમે બહુ ઝડપથી આગળ વધી ગયા હોઈએ તો તમે ત્યાં કહી શકો છો. તમને લોકોને જો જેટલી પણ વસ્તુ નથી સમજાતી એ તમામ વસ્તુ તમને ગળા સુધી સમજાવવાની જવાબદારી અમારી હોય. બરોબર છે? તમને નથી સમજાણું ત્યાં અમે ફેલ થયા કહેવાય. તો તમે પ્રોપરલી સમજો, જ્યાં પણ હેલ્પની જરૂર પડે ત્યાં કહી શકો છો. ઓનલાઈન લર્નિંગને વધારે બેટર ફોર્મમાં બનાવી અને સરસ મજાની તૈયારી આપણે કરીએ. ઓકે, સો ધીસ ઇઝ ધી એન્ડ ફ્રોમ માય સાઇડ.
તમારે આનું હોમવર્ક હજી બાકી છે, પણ હું અહીંયા આજનો જે ટોપિક છે એને અહીંયા એન્ડ અપ કરું છું. લેટ્સ રેપ અપ ધીસ વિડીયો. થેન્ક્સ ફોર લિસનિંગ મી. હેવ અ ગ્રેટ ડે. ગુડ બાય.